1 મિનિટમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો કેવી રીતે બનાવી શકીએ ઓનલાઈન? તો જોઈએ. સૌથી પહેલાં ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે, ત્યારબાદ ગૂગલમાં સર્ચ આપવાનું છે image.pi7.org. એટલે પહેલી વેબસાઇટ ખુલશે. આ ખુલે એટલે આની અંદર જે પહેલું છે એને ઉપર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ક્લિક કરો એટલે પાસપોર્ટ સાઇઝ મેકર અહીંયા છે ત્યાં ક્લિક આપવાનું છે. એડ આવતી હોય તો એને બંધ કરી દેવાની. આ જગ્યાએ સિલેક્ટ ઇમેજ ઉપર ક્લિક કરી તમારે જે ફોટો બનાવવો છે પાસપોર્ટ સાઇઝ એ ફોટો તમારા કોમ્પ્યુટરમાંથી ખોલી લેવાનો છે. ખુલી ગયા પછી તમારે અલગ અલગ સાઇઝ છે, જે સાઇઝમાં પાસપોર્ટ સાઇઝનો ફોટો બનાવવો હોય એ સાઇઝ ઉપર ક્લિક આપવાનું અને નેક્સ્ટ બટન ઉપર ક્લિક આપવાનું છે. હવે તમને ફોટો સામે દેખાય છે, જેવડો ફોટો રાખવો છે એટલો રાખી અને વધારાનો ફોટો છે અહીંથી ક્રોપ કરી લેવાનો છે. ક્રોપ થઈ જાય પછી સેવ અને નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે જુઓ તમને અહીંયા બાજુમાં બેકગ્રાઉન્ડ અલગ ઓરિજિનલ ફોટો આ હતો અને બેકગ્રાઉન્ડ કાઢી અને તમને તૈયાર આપી દીધું. હવે જો તમારે બેકગ્રાઉન્ડ બદલવું છે કલર તો અહીંયા ક્લિક આપી અને અલગ અલગ કલર છે, જે કલર ગમતો હોય એ કલર તમારે અહીંયાથી સેટ કરી લેવાનો રહેશે. આવી રીતે જે કલર સેટ કરશો એ ફોટામાં બેકગ્રાઉન્ડમાં પાછળ આવી જશે. તો તમારે જે કલર સેટ કરવો હોય એ કલર ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલું ક્લિક થાય ત્યારબાદ અહીં તમારે જુઓ ફોટોનો પ્રિવ્યૂ દેખાય છે. ત્યારબાદ અહીંયા ડાઉનલોડ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને સાઇઝ પૂછશે કે કેટલી સાઇઝમાં તમારે ફોટો રાખવો છે, A4, A3 કે કસ્ટમ સાઇઝ. તમારે જે સાઇઝ અહીંયા રાખવી હોય એ સાઇઝ ઉપર ક્લિક આપી દેવાનું. હું અત્યારે A4 સાઇઝ રાખું છું. ત્યારબાદ અહીં ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે તમારો ફોટો છે એ ડાઉનલોડ થઈ જશે. જુઓ, ડાઉનલોડ નામના ફોલ્ડરમાં જઈ અને તમે ફોટાનો રિવ્યૂ જોઈ શકો અને ડાયરેક્ટ આ ફોટાને તમે પ્રિન્ટ આપી શકો. તો 1 મિનિટની અંદર આવી રીતે તમે પણ ફોટો છે એ પાસપોર્ટ સાઇઝ બનાવી શકો છો. થેન્ક યુ.